આટાણી એમ કહે છે સરકારો કે 370 ની કલમ અમારે કાઢી નાખવી છે કાશ્મીરની. અટાણે હળિયું કાઢે આ સરકાર કે 370 ની કલમ અમારે કાઢી નાખવી. જેને તમે કાઢવાનું કહો ને એનો મારો બાપ લખવા રાજી નહોતો સાહેબ, લખવા રાજી નહોતો. જાહેર સભામાં બાબા સાહેબે એવું કીધું હતું, એવું કલમ હું શા માટે લખું કે જેમાં મારો અધિકાર ન લાગે, જે મારા ભારતમાં ન ગણાય એવી કલમ લખવી જ હું કરવાને જોઈએ. કાશ્મીરની ઈ તેદી વિરોધ કરતો, અટાણે તમે કાઢવા હળિયું કાઢો. આ દીર્ઘ દ્રષ્ટા હતો સાહેબ, ભારતનો સપૂત હતો, હજારો નારીઓનો મુક્તિદાતા હતો. આને તમે સીમિત ન કરો. ઈ માત્ર ને માત્ર અનુસૂચિત જાતિનો કે પછાત વર્ગનો નેતા નહોતો, પણ ભારત વંશના એની સાપેક્ષમાં મૂકી શકાય એવો કોઈ બુદ્ધિજીવી કોઈને હોઈ શકે. એક ત્રાંજવામાં આખો ઇતિહાસ મૂકી દો અને એક ત્રાંજવામાં સાહેબ એનું જ્ઞાન મૂકી દો તો એનું પલ્લું હેઠું રહે, હેઠું રહે, હેઠું રહે. ભારતના હિમાલય સુધી કોઈને દુઃખ હોય ને એની દુઃખની વેદના એના હૃદયમાં થાતી. એ ધબકતું હૃદય સાંભળી લો.